ને મિત્રો, મજામાં મિત્રો, આપણે જીએસઆરટીસી જે હમણાં જ પરીક્ષા લેવાની, એમાં મેથ્સના સમમાં નજર કરી કે કેવું પૂછાયેલું છે. મિત્રો, આપણે એક એક સમની અંદર નવું નવું શીખવાનું છે અને રાજી થવાનું છે. ધારો કે તમને એમ લાગે કે આવડે છે તો સ્પીડ કરજો, પણ વિડીયોને સ્ટોપ કરી અને ટ્રાય કરો કે કેટલી ઝડપથી તમે ગણી શકો છો. તો મિત્રો, આ બધા પ્રેક્ટિસના સમ છે, અને તમે તમારા મિત્રો બધાને જોડી અને આ પ્રેક્ટિસ કરી લો તો વારંવાર જે પૂછાતા છે સમ, એની પણ તમને ખબર પડી જશે અને દરેકમાં કંઈક નવું શીખવાનું મળશે. જેમ કે આવું પૂછ્યું હતું કે બે સંખ્યાઓનો સરવાળો 45 છે, મોટી સંખ્યાના 3 ગણા એ નાની સંખ્યાના 4 ગણા કરતાં 2 જેટલા વધુ છે, તો નાની સંખ્યા કઈ હોય? મિત્રો, એક તો આપણે પેલું જાણીએ છીએ કે મોટી સંખ્યાને દાખલા તરીકે એક્સ કહી દો, નાની સંખ્યા છે એ વાય હોય, બરાબર? તો એ બેનો સરવાળો કેટલો છે? 45 છે. બીજી વાત, મોટી સંખ્યાના 3 ગણા એટલે 3 × x, બરાબર? મોટી સંખ્યા એક્સ છે એના 3 ગણા એટલે ગુણાકાર 3x. એ નાની સંખ્યાના 4 ગણા, નાની સંખ્યા વાય છે તો એના 4 ગણા એટલે 4y, એના કરતાં 2 જેટલા વધુ છે. કોણ વધુ છે? આ ફરીથી જો વાંચો, મોટી સંખ્યાના 3 ગણા એ એટલે આ છે એ આના કરતાં 2 જેટલું વધારે છે. એટલે કેના જેવું થયું? અહીંયા 12 હોય અને 10 હોય, તો આ 2 જેટલું વધારે છે કે નહીં? જો તમારે બરાબર કરવા હોય તો 2 છે એ કઈ બાજુ ઉમેરવું પડે? આ બાજુ કે આ બાજુ? તો આ બાજુ ઉમેરશો કે આ બાજુ? તો તમે તરત કહેશો કે સર આ સાઈડે જ ઉમેરવા પડે, તો જ જુઓ સરખા થયા. તો બસ આટલી જ વાત હતી. પછી તમને ખબર છે એક્સ ઓછા 4y બરાબર 2, તો આ 2 સમીકરણ મળ્યા છે. અને તમે આના આધારે તમને ખબર જ છે કે આમાંથી આ બાદબાકી કરો તો એક્સ ઓછા એક્સ 0 થઈ જાય, વાય ઓછે ઓછે વત્તા થઈ જાય એટલે કે 5y, બરાબર? 45 માંથી પણ આ બાદબાકી થશે, કેટલા થઈ જશે? તો 43. કહેવાની વાત એ છે કે આનું તમે સોલ્યુશન સીધે સીધું લઈ શકશો. સોરી મિત્રો, અહીંયા 3x છે એટલે 3x. તો હવે 3x ઓછા 4y, તો ફરીથી તમારે કાં 3ને અહીં ઉપર ગુણશો, તો આ થઈ જશે 3x, આ 3y, અને આ 45 તેરી એટલે 4 તેરી 12, 120, 5 તેરી 15 એટલે 135. અને હવે હવે તમે બાદ કરશો તો 3x માંથી 3x છે એટલે 0, 3y એમાં વત્તા 4y એટલે આપણા થઈ જશે 7y, અને 135 એમાંથી જ્યારે તમારે 2 જવા દેશો એટલે થઈ જશે 133, બરાબર? તો હવે તમને ખબર છે તમે વાય એટલે શું, તો 133ના છેદમાં 7, તો 7 × 7 અહીંયા કેટલા વધશે? તો 3 × 3 6 એટલે 6, ને તગડો એટલે 63 એટલે 7 9. તો વાય એટલે કે જે આપણે નાની સંખ્યા ધારવાની હતી, તો એનો જવાબ તમને મળી જશે 19. તો મિત્રો, આ પણ એક રીત છે. અને ધારો કે તમારે આવું કંઈ કરવું નથી તો શું થઈ શકે? સિમ્પલ, જો બે સંખ્યાનો સરવાળો 45 છે એટલે એકને તમે 19 તો નક્કી છે, નાની સંખ્યા શોધવાની છે, જવાબ નાની સંખ્યાનો જ છે. તો અહીંયા મોટી સંખ્યા કઈ હોય? જો આ 19 હોય એટલે તમે તરત વિચારશો 45 તો કરવા છે, તો 9 ને 6 15, બગડો અહીંયા 2 2 ને 2 4, તો મોટી સંખ્યા આ જ હોય. એટલે તમે આનું ચેકિંગ જ સીધું કરવાનું. શું કે એમ કે છે કે એના 3 ગણા, 26 ના 3 ગણા કરવા હોય ને તો તમારે શું વિચારવાનું? 25 ના 3 ગણા કરો, તો 25 તેરી 75 તો આવડે, અને 1 1 1 1 એટલે 3 એટલે કે અહીંયા થયા 78, બરાબર? એટલે આપણે વિચારીએ 78. અને આના 4 ગણા કરો, ધારો કે આના 4 ગણા આવડતા નથી, 19 ચોકુ આવડતું નથી, 20 ચોકુ તો આવડે ને, 20 ચોકુ 80, એમાંથી 4 ઓછા કરી નાખો 76, જોયું છે એ 2 જેટલા વધુ છે. હા, તો બસ સીધે સીધો જવાબ લખી નાખો કે આ 19 છે એ સાચો જવાબ છે. તો આવું ચેકિંગ પણ કરી શકો છો. રીત તમને જે મજા આવે, પણ વાત એટલી સ્પીડ થવી જોઈએ. ઇઝ ઇટ ઓકે? જોઈએ નેક્સ્ટ. બીજો પણ મિત્રો સંભાવના આધારિત આ પ્રશ્ન છે, સરસ છે અને સિમ્પલ પણ છે. 52 પત્તાની રમત અને એમાં એક પત્તું ખેંચવામાં આવ્યું, તો ખેંચાયેલું પત્તું કાળી હોવાની સંભાવના કેટલી? મિત્રો, તમને ખબર છે 4 કલર ના, સોરી કલર 2 જ હોય છે, પણ તમને ખબર છે કાળી, ફૂલી, ચોકટ અને લાલ. તો આ જે પત્તાની રમત છે એમાં દરેક છે એ 13 13 જેટલા હોય છે, હે ને? 13 13 13 13 એટલે 13 ચોકુને 52. તો તમને ખબર જ છે કે ટોટલ કેટલા છે? 52. એમાં કાળીના પણ પત્તા કેટલા હશે? 13 જ હશે. તો બસ સંભાવના મળી ગઈ, 13 13 13 14 52, તો 1/4. તો ટકાવા શોધવા છે, ગુણ્યા 100 કરી નાખો તો કેટલા આવશે? તો કે ભાઈ 25% છે એવું? યસ, તો જવાબ આવશે 25%, છે ને? સિમ્પલ. તો મિત્રો જોવાનું, દાખલા તરીકે આજમાં પ્રશ્ન એવો પૂછી નાખ્યો કાળા રંગના, કાળા રંગ, તો તમને ખબર છે કાળી પણ 13 હોય અને ફૂલી પણ 13 હોય, બરાબર? તો 13 ને 13 કેટલા થઈ જાય? તો 26 ના છેદમાં 52, તો
એક દૂતીયાંશ અને ટકા જોતા હોત તો 100 ગુણ, તો જવાબ શું હોત? 50%. એ જ રીતે લાલ કલર કીધો, લાલ રંગ કીધો હોત તો ફરીથી એમાંય પણ એ જ થાય, 13 અને 13, બરાબર ને? કારણ કે ચોકટ ને લાલ, તો એમાં પણ જવાબ આવત 50%. તો શું પૂછે છે એ જોવાનું અને એના આધારે તમારે ગણવાનું. જોઈએ નેક્સ્ટ. મિત્રો મસ્તુ મેં આ દોર્યું છે, તમને ખ્યાલ છે આને લાલ ચોકટ અને ફૂલી અને કાળી આ રીતે કહેતા હોય છે, પણ તમને લોકોને આમાં આઈડિયા છે જ, પણ કદાચ ન સમજાણું તો મેં કીધું ચલો પૂછો. તો આ બંને લાલ કલરના હોય છે, આ કાળા કલરના હોય છે, તો રંગના સંદર્ભે તો અધોઅધ કહેવાય, હે ને? અધોઅધ એટલે 50%, તો એ સંદર્ભ પણ પકડી લેજો. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આવો છે કે કોઈ એક સંખ્યાના 15% અને તે જ સંખ્યાના 20% નો સરવાળો 126 થાય તો તે સંખ્યાનો ત્રીજો ભાગ કરવાથી કઈ સંખ્યા મળે? મિત્રો આપણે x ધારીએ તો કોઈ એક સંખ્યા x છે એના 15%, એટલે શું કરશું? 15 × x/100, બરાબર. પછી એ જ સંખ્યાના 20%, તો 20x/100, અને એનો સરવાળો એટલે આ સરવાળો એ કેટલો આપ્યો છે? 126, બરાબર. તો વાત પતી ગઈ. આ બાજુ લખો કે આ બાજુ લખો, કાંઈ ફેર નથી પડતો. હવે તમને ખબર છે આનો જે લસાઅ લ્યો તો એ તો કેટલો આવશે? 100 આવશે. 15x અને 20x એટલે તમે તરત કહેશો 35x. ધારો કે છેદ નથી ઉડાડવા, ઉડાડો તો ઉડાડી દી. કેટલા આવશે? 7, 50 અને 20. હવે આ x છે અને આને આ બાજુ લઈ જશો એટલે શું થશે? 126 × 20/7, આ તમારો જવાબ છે, બરાબર. પણ એમ કે છે એનો ત્રીજો ભાગ કરવાનો છે. ત્રીજો ભાગ એટલે જવાબ શું છે? 3x/3 જોઈએ છે. તો અહીં આપણે 3 વડે ભાગાકાર કરી નાખો, બસ આ જવાબ. હવે છેદ ઉડાડો. 3 × 1 = 3, 4 × 3 = 12, 3 × 2 = 6, 7 × 1 = 7, 6 × 7 = 42. તો 6 × 20, 6 × 2 = 12, 120 છે એવું કે જરૂર છે. તો સિમ્પલ છે, ખાલી માત્ર એક્સ ધારી લો અને એ સંખ્યા એ એક્સ છે એ જેનો જવાબ. પણ ફરીથી તે સંખ્યા નથી પૂછી, એનો ત્રીજો ભાગ પૂછ્યો છે. તો આપણે અહીંયા સીધો એક્સ નો ગોઈતો, 3 જ ગોઈતા અને એ તમને ડાયરેક્ટ જવાબ મળશે. તો મિત્રો મજા આવી. તો હમણાં આપણે ખાસ કરીને પૂછાયેલા દાખલા ઉપર વધુ ફોકસ કરીએ છીએ. જે લોકો નવા છે એ લોકોને ખાસ કે તમે બધા પ્લેલિસ્ટમાંથી મેથ્સ રિઝનિંગના નોટબુક બનાવી અને માત્ર રકમ લખી અને જોવા માંડો, જોવા કરતાં ગણવા માંડો. ગણ્યા પછી ન આવડે પછી વિડીયો જોયા કરો. તો બસ આનંદથી કામ કરતા રહીએ, આગળ વધતા રહીએ. વિશ યુ ઓલ ધ બેસ્ટ. આવજો અને હા, કોમેન્ટ જરૂર લખજો.